नमस्कार विनम्र, फिर एक बार आपनो स्वागत छे प्राइम टाइम न्यूज में। समाचार आगर बात करिए तो एक बाजु तेहवारों अने बीजी बाजु मोघवारीनुं ग्रहण। मोघवारी अत्यारे तेहवारोना उत्साहमां लोकोने क्यांक निरुत्साह कर दीधा होय तेवुं स्पष्टपणे जोवा मळी रह्युं छे। कूदके ने भूसके एक बाजु मोघवारी वधी रही छे, लोकोना बजेट खोरवाई रह्या छे। गृहिणी ज्यारे एक महिना माटे पोतानुं बजेट अत्यार हाल तो बनावती होय ते दर अठवाडिये अत्यार हाल तो बदलवानो वारो आवतो होय तेवुं स्पष्टपणे जोवा मळी रह्युं छे। मोघवारीमां अत्यार हाल तो लोको उत्सवनी उजवणी केवी रीते करे तेने लईने पण सवाल यथावत छे। तो आ साथ ज अमारा अमदावादना संवाददाता बीरेन जादवे अमदावादवासीओनी मोघवारी उपर प्रतिक्रिया मेळवी हती। तो आवो जोईए शुं कही रह्या छे अमदावादवासीओ। रक्षाबंधन અને જન્માષ્ટમીનો પર્વ આવી રહ્યો છે, પરંતુ માર્કેટમાં જે પ્રકારથી મોંઘવારી છે તેમાં ક્યાંક ને ક્યાંક આ તહેવારો ફીકા હશે એવું લાગી રહ્યું છે। આપણી સાથે ગૃહિણી અને સ્થાનિકો જોડાયા છે, એમની સાથે જઈશું ને સીધી વાત કરીશું। બેન, કેવી રીતે જોઈ રહ્યા છો આગામી સમયમાં જે તહેવારો આવી રહ્યા છે બજેટ પર કેવી રીતની અસર પડે? એકચ્યુઅલી મોંઘવારી ખૂબ જ વધી રહી છે। તમે જોઈ શકો છો કે અત્યારે હાલ તહેવારો આવી રહ્યા છે। રક્ષાબંધનમાં પહેલાં માર્કેટમાં આપણે રાખડી લેવા જતા હતા તો 10 રૂપિયાની 15 રૂપિયાની કે જે મધ્યમ વર્ગને અને ગરીબ વર્ગને પોષાય તેવી રાખડીઓ મળતી હતી, તેમજ મીઠાઈઓના ભાવ પણ ખૂબ જ સસ્તા હતા। પરંતુ હાલ તમે જોઈ શકો છો કે ખાંડના ભાવ પણ આસમાને છે, તેમજ ઘીના પણ ભાવ આસમાને છે, તેથી ઘરમાં પણ મીઠાઈ બનાવવી તે ખૂબ જ મોંઘી પડે છે અને ગૃહિણીઓનું બજેટ તે ખોરવાઈ રહ્યું છે। તેમજ રાખડીઓના ભાવ પણ માર્કેટમાં જોઈ શકો છો કે 50 રૂપિયાથી શરૂ થઈ અને 100 રૂપિયા 150 રૂપિયા તેથી અને આગામી દિવસોમાં જન્માષ્ટમી જેવો તહેવાર પણ આવી રહ્યો છે, તેથી બજેટ ખૂબ જ ખોરવાય છે અને ઘરમાં નાના બાળકો હોય તે નાના બાળકોને પણ મીઠાઈથી વંચિત રાખવા પડે છે અને તહેવારોથી થોડા દૂર રહેવાનું વધારે પોસાય તેવું લાગી રહ્યું છે આગળના દિવસોમાં। બેન, શું કહેશો આપ? જે પ્રકારથી તહેવાર આવી રહ્યા છે અસર કેવી રીતની બજેટ પર પડે? ખૂબ જ ભયંકર મોંઘવારી છે। પહેલાંના સમયમાં કોંગ્રેસનું શાસન હતું, કદાચ હું રાજકીય વાત નથી કરવા માંગતી છતાં પણ થઈ જાય છે, કારણ કે ત્યારે રાશનની દુકાનમાંથી તમને મેંદો, સોજી, ઘી, તેલ, ખાંડ બધું જ મળતું હતું। અત્યારે તો રાશનની દુકાનમાંથી એપીએલ કાર્ડ પણ કેન્સલ કર્યા, બીપીએલ કાર્ડ કોઈને આપતા નથી, એટલે ગરીબ માણસ માટે તો તહેવાર એક મુસીબતનો સામનો કરવો હોય એવું થઈ જતું હતું। પહેલાં તહેવાર આવતા લોકો ગૃહિણીઓ ભેગી થઈને નાસ્તાઓ બનાવતી હતી, સાથે રહીને એક ઉત્સવ ઉજવતી હોય એવું રસોડામાં પણ લાગતું હતું, મીઠાઈઓ ઘરે બનતી હતી, બાળકો આનંદમાં આવી જતા હતા કે હવે તહેવાર આવ્યો। આજે તહેવાર આવતા જ મા બાપ ઉપર તો એક ટેન્શન આવી જાય છે કે બાળકોને કઈ રીતે સમજાવીશું, રાખડીથી માંડીને અનાજની વાત કરીએ, ઘી, તેલ, ખાંડ, તેલના જે અતિશય ભાવ, તેલિયા બજાર હોય જે કાળા બજાર કરવા માટેની છૂટ સરકાર દ્વારા મળી છે, તેલ પણ અતિશય મોંઘું, એટલે લોકોને તહેવાર એક આનંદની જગ્યાએ એક ટેન્શન આપતું હોય એવું થઈ રહ્યું છે અત્યારે। ગૃહિણીની વાત કરીએ તો દરેક બજેટમાં શાકભાજીથી લઈને સવારે દૂધથી લઈને રાતના ખાવાના સુધી ગેસના બાટલાથી લઈને દરેક વસ્તુ એટલી મોંઘી થઈ ગઈ છે। કોંગ્રેસના સમયમાં 350નો બાટલો મળતો હતો, જે આજે 900નો બાટલો મળે છે। માટે ગૃહિણીઓને તો રસોડે નોર્મલ જીવનમાં બી તાળા મારવાના હોય ત્યારે આ તહેવારો માટે તો ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ છે। લોકોમાં જે ઉત્સાહનો માહોલ હોવો જોઈએ એના બદલે જાણે ટેન્શનમાં ફરતા હોય એવું વાતાવરણ થઈ ગયું છે। ખાસ કરીને ઉત્સાહનો માહોલ અત્યારે જોવા નથી મળી રહ્યો। બીજા એક ભાઈ છે, એમની સાથે જઈશું, વાત કરીશું। મોટાભાઈ, શું કહેશો તમે? જે પ્રકારથી તહેવાર આગામી સમયમાં આવી રહ્યો છે કેવી રીતે તહેવાર ઉજવશો, કારણ કે મોંઘવારી એ રીતની છે? પહેલાંના વખતમાં તેલનો ડબ્બો અમે 800 રૂપિયામાં લાવીને ખાતા, અત્યારે એ જ તેલના ડબ્બાના 2500 2700 2800 રૂપિયા ભાવ છે, જે પહેલાં જેટલા રૂપિયામાં જે વસ્તુ મળતી હતી એટલા રૂપિયામાં અત્યારે એની અડધી પણ વસ્તુ મળતી નથી। અને આ સમય તો મોંઘવારીનો એટલો બધો છે કે કોઈ તહેવાર આવે છે કે ટેન્શન આવે છે એ ખબર નથી પડતી। બેન, કેવી રીતે ઉજવશો આ તહેવાર, કારણ કે મોંઘવારી વધારે? મોંઘવારી જેમ વધે છે તેમ તહેવાર માટે મીઠાઈઓ પણ લેવી પડે છે, તો એમાં એ વાંધો આવે છે કે મીઠાઈઓ ભાવ દેતા પણ કેટલી સારી મળે છે, વસ્તુઓ સારી વપરાય છે કે નહીં એ બી આપણને પ્રશ્ન રહે જ છે। એટલે મોંઘવારી બી છે અને આપણને કંઈ શ્યોરિટી બી નથી કે આપણને વસ્તુ મળે છે એ બી સારી હશે કે નહીં, તો એ થોડું તો પ્રોબ્લેમ છે જ કે મોંઘું। અચ્છા, તમે કેવી રીતે જોઈ રહ્યા છો અને કેવી રીતે ઉજવશો તહેવાર? પહેલાં તહેવાર વોઝ બધા માટે એક ઉત્સવનો માહોલ હતો, હવે ઇટ ઇઝ મોર ઓફ અ બિઝનેસ, બધાને પોતાના બિઝનેસનું વધારે છે એટલે મોંઘવારી વધતી જ જાય છે, એટલે તહેવારનું મહત્ત્વ હવે તહેવાર માટે નહીં પણ વધારે પૈસાનું થઈ ગયું છે, એટલે યંગ જનરેશન તરીકે બી અમે લોકો એટલું એને એન્જોય નથી કહી શકતા જેટલું પહેલાં કહી શકતા હતા, એટલે આ મોંઘવારીના લીધે એ અમને બહુ જ નડે છે, કારણ કે અમારા પેરેન્ટ્સને તો નડે જ છે પણ અમને બી કે વધતા ભાવોની સાથે અમે એટલું એન્જોય નથી કહી શકતા જેટલું પહેલાં કરતા હતા।
खास करीने जे प्रकारथी स्थानिको साथे आपणे वात करवानो प्रयास कर्यो अने जे अत्यारे हाल मोंघवारीनो मार सामान्य जनता सहन करी रही छे ने तेनी सीधी जतर आवनारा तहेवारोमां जोवा मळशे। कैमरामैन गौतम दुलेरानी साथे बिरेन जाधव, अमदावाद। तो तेहवारो पर एक बाजू मोंघवारीनुं ग्रहण तो जोवा मळी रह्युं छे ने साथे सवाल ए थतो होय छे के मोंघवारीए एक बाजू तेहवारनी उत्साह जोवा मळी रही छे, परंतु ए तेहवारना उत्साहमां अत्यारे मोंघवारीए क्यांक निरुत्साह कर्या होय तेवुं स्पष्टपणे जोई शकाय छे। कारण कि एक बाजु कूदके ने भूसके अत्यारे मोंघवारी वधी रही छे, लोकोना बजेट पण खोरवाई गया छे, अने साथे जे रीते अमदावादवासीए कह्युं के अत्यारे हालनी जे परिस्थिति छे, पहेला जे प्रमाणना भावमां तेलनो डब्बो अथवा तो कोई पण वस्तु आवती हती, परंतु ते अत्यारे हालना भावमां जोवा जोईए तो अर्धी पण नथी आवती। तो जे प्रमाणे अमदावादवासीओ तो प्रतिक्रिया मेळवी, परंतु तेनी साथे सूरतथी अमारा संवाददाता कादिર શેખે સુરતવાસીઓની મોંઘવારી ઉપર પ્રતિક્રિયા મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, તો આવો જોઈએ શું કહી રહ્યા છે સુરતવાસીઓ। દર્શક મિત્રો, મોંઘવારીના કારણે અનેક લોકોના ધંધા પર અસર પડી રહી છે, ખાસ કરીને જન્માષ્ટમી, રક્ષાબંધન જેવા તહેવારો છે ત્યારે લોકોની ક્યાંક ને ક્યાંક ખરીદ શક્તિ ઘટી છે। સુરત શહેરનું કહી શકાય આ ચૌટા બજાર છે, જે અહીં ચાલવાની જગ્યાના હોય છે રોજના દિવસોમાં, પણ હાલ જે પરિસ્થિતિ છે તે છૂટા છવાયા ધંધા છે અને તેના કારણે દુકાનદારો પર પણ અસર પડી રહી છે। ખાસ કરીને મહિલાઓની જો વાત કરવામાં આવે તો મહિલાઓની ખરીદીનો સામાન અહીં મળે છે, પણ હાલ જે જોતા અહીં અસર પડી છે। આપણે અહીંયા દુકાનદારો સે ભી પૂછવાનો પ્રયાસ કરીએ, ભાઈ કિતના અસર પડી અભી મહેંગાઈ કે કારણે? બહોત અસર પડી મેરા ભાઈ, હોતા ક્યા હે બોલ દો ના ભાઈ। હા, બધાનો બજેટ ખોરવાઈ ગયો છે ભાઈ। હા હા, એના કારણે અહીંયા કેટલી અસર છે કાકા? બજારમાં બહુ મંદી લાગે છે અત્યારે, પોઝિશન ટાઈટ થઈ ગયું છે, સાંજે ખર્ચા કઈ રીતના કાઢવા તે ખબર પડતી નથી। સામાન્ય દિવસોમાં કેટલી ભીડ હોય છે કાકા અહીંયા? સામાન્ય દિવસોમાં આમ રજાના દિવસોમાં, સામાન્ય દિવસોમાં વધારે ભીડ હોય છે, અત્યારે બજાર એકદમ સ્લો લાગી રહેલું છે। ચોક્કસપણે જે રીતે અહીંના આ છૂટક મજૂરી કરતા, ધંધો કરતા લોકો છે, તેઓનું કહેવું છે કે મોંઘવારીના કારણે ક્યાંક ને ક્યાંક અસર પડી રહી છે અને ધંધા રોજગાર છે તે સ્લો ચાલી રહ્યા છે। આપ જોઈ શકો છો અહીં એક મોટો ખરીદી બજાર છે, લોકોની અવર જવર દેખાય છે, પણ એની અસર ધંધા પર દેખાઈ રહી નથી। કારણ કે જે રીતની અહીંનું જે માર્કેટ છે તેના કારણે અહીં જે કહી શકાય કે મોંઘવારીની અસર દેખાઈ રહી છે અને તેના કારણે મહિલાઓની જે ખરીદી છે તે ઘટી છે। આપ જોઈ શકો છો સુરત શહેરના ચૌટા બજારમાં। બેન, મોંઘવારીની અસર કેટલી છે બજાર પર, કંઈ કહેશો? સૌથી વધારે જ છે। તો ચોક્કસપણે લોકો સસ્તું શોધવાનો પ્રયાસ કરે છે, જે રીતે અહીં ખરીદ શક્તિ ઘટી છે તેના કારણે અનેક લોકો બજારમાં ફરી તો રહ્યા છે। મોંઘવારીની અસર કઈ રીતે દેખાય છે બજાર પર? ખરીદ શક્તિ ઘટી છે, શું મહેંગાઈ કી અસર? અચ્છા ચાલ રહા હૈ। હા, મહેંગાઈ કી અસર લગ રહી હૈ આપકો બજાર મેં? બહુ જ્યાદા લગ રહી હૈ, બહુ જ્યાદા લગ રહી હૈ। ઇસકી વજહ સે ખરીદ શક્તિ ઘટી હૈ ક્યા લોકો કી? જો પહેલે શોપિંગ કરતે થે ઉસસે કમ કર રહે હૈ ક્યા? નહીં નહીં, લેને વાળા તો લેતે હૈ ને સબ। તો ચોક્કસપણે મહિલાઓ જે છે તેમની ખરીદી વગર તેમનો છૂટકો નથી। આપણે અહીંના જે દુકાનદારો છે તેમનાથી પૂછવાનો પણ પ્રયાસ કરીશું, ભાઈ મહેંગાઈ કી અસર કિસ તરહ સે યહાં પર બજાર મેં? અભી મહેંગાઈ તો હે, અભી થોડા બહોત તો મહેંગાઈ હૈ ભૈયા। અચ્છા, લોકો કી જિસ તરહ સે જો ખરીદ શક્તિ કી બાત કી હૈ વો ઘટા હૈ ક્યા? પહેલે જિસ તરહ સે લોક શોપિંગ કરતે થે ઉસ અભી અબ બહોત કસ્ટમર મતલબ રુક રુક કે ખરીદી કર રહા હૈ મતલબ। અચ્છા, પહેલા ખરીદી કર લેતા એસે ભી, લેકિન અભી કસ્ટમર રુક રુક કે ખરીદી કર રહા હૈ, મહેંગા ભી લગ રહા હૈ બિચારા કો, ઓર સબ પ્રોબ્લેમ ભી બહોત હો રહા હૈ। તો ચોક્કસપણે મોંઘાઈની અસર અહીંના દુકાનદારો સહિત અહીંના આસપાસના લોકોને પણ લાગી રહી છે, જે રીતે કહી શકાય કે મોંઘવારી વધી છે તેની અસર બજારમાં પણ દેખાઈ રહી છે। આપ જોઈ શકો છો અનેક લોકો જે છે નવરા બેઠા છે, આપણે આપ જોઈ શકો છો કાકા સાથે વાત કરવાનો પ્રયાસ કરો। કાકા, મોંઘવારીની અસર કેટલી દેખાઈ રહી છે બજારમાં? ઘણી, એકદમ ઘણી દેખાય છે। બીજું કે બજારમાં પબ્લિક ઓછું રહી ગયું, સરકારે રક્ષાબંધન અને અત્યારે જે તહેવારોની સીઝન એ ઘરાકી નથી, શું જે રક્ષાબંધનની ઘરાકી હોય છે તે નથી અમને। સરકારની જે વાત છે, સરકારની એક વાત છે, સરકાર કાળું નાનું બહાર કાઢવાની હતી, પણ આ તો સરકારે 1.5 વર્ષની અંદર લોકોના ઘરના અંદરના જે ગરીબોના પૈસા ખાઈ ગઈ છે લઈને, એ કાળું નાનું એના અંદર કાલે લોકોનું જે આપવાની હતી મોટા લોકોનું તે નથી, એમને ગરીબોનું ચાલ્યું ગયું કાળું નાનું।
ચોક્કસપણે મોંઘવારીની અસર આપ જોઈ શકો છો, આ બજાર પર પડી રહી છે. અનેક નાના મોટા વેપારીઓ પરેશાન છે અને તેના કારણે તહેવારોની સિઝન હોવા છતાં પણ અહીં જે માર્કેટ હોવું જોઈએ તેવું સેલિંગ માર્કેટ દેખાતું નથી. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત. મોંઘવારીનો માર અત્યારે સામાન્ય જનતાને પડી રહ્યો છે. જ્યારે તહેવારોની વાત થતી હોય, તહેવારોની ઉજવણી માટે અને તેની ખરીદી માટે સામાન્ય જનતા જ્યારે બહાર તો આવતી હોય છે, પરંતુ તેની સાથે જ્યારે આ મોંઘવારીનો માર નડતો હોય છે તો ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. એક બાદ એક જે અત્યારે હાલ તો આપણે મોંઘવારીના જે કિસ્સા સામે આવી રહ્યા છે ને તેમાં પણ અત્યારે હાલ તો દરેક લોકો એક જ વસ્તુ વિચારી રહ્યા છે કે હવે મોંઘવારી ઓછી થાય તો સારું. સમાચારની વાત કરીએ તો વાયુસેનાનું C-17 ગ્લોબ માસ્ટર એરક્રાફ્ટ કાબુલથી 130 થી વધુ લોકોને રહીને મંગળવાર